અસલામ આલેકુમ બાળકો, ધોરણ ત્રણ. ધોરણ ત્રણમાં હવે આપણે પ્રશ્ન નંબર 8 આવ્યા છે, સંખ્યા પેટર્ન આગળ વધારો. હવે આ પેટર્નમાં તો તમને બધું જ ડિટેલમાં સમજાવવાનું બહુ અઘરું છે, કેમ કે દરેક વસ્તુ પાછળ કંઈક લોજિક છે, બરાબર છે. અને એ આપણે આગળ જે આ રિવિઝન છે, જ્યારે પહેલી વાર જ્યારે વિડીયો ચલાવ્યા હતા ત્યારે આપણે સમજાવેલું હતું. તો અહીંયા ખાસ વસ્તુ ધ્યાન રાખવાની કે પહેલી વસ્તુ બીજા ઉપર આધાર હોય છે, ઘણીવાર પહેલી ત્રીજી, પહેલી પાંચમી, એ રીતે પેટર્ન એક જાતનું લોજિક છે. અહીંયા જો 11 ક તો પછી 11 12 13 અને 14 આપ્યા છે, અને એના પછી પ ખ ઘ ઘ લીધેલો છે. તો પછી એના પછી તમારે શું કામ, 14 પછી 15 16 ને 17 લેવાના, પછી ક ખ ઘ ઘ, પછી ચ છ અને જ, પછી 32 34 36 ને 38, એટલે કે પહેલાં બે બે અંકમાં ઉમેર્યા અને પછી અંક લીધો છે ક ખ નો, ક ખ ઘ ઘ ચ છ અને જ. પછી એક વાર એક, પછી બે વાર ક, પછી એક પછી બે અને ત્રણ, પછી પાંચ સાત, તો 9 11 અને 13, અને એના પછી જે આવતો હોય એ લેવાનો. 26 25 એક એક ઓછું જવાનું, ઘટતા જવાનું છે. પછી ટ ઠ પાછળથી છે, ક ખ ઘ ઘ, એટલે આગળથી એક એક ઘટાડ જવાનું. ટ ટની આગળ ઠ, ઠની આગળ ટ ઠ, એ ઠ પછી આવે, બરાબર. ક ખ ઘ ઘ ચ છ જ જ અને ટ, તો ટની આગળ શું આવે, જ. જની આગળ જ, જલેબીનો જ, જલેબીના જની આગળ છ, તો છની આગળ એટલે ઊંધા જવાનું છે. પછી 16 15 14 13 એમાં ઊંધા જવાનું, પ ફ બ ભ મ ય ર એમાં આગળ જવાનું. 27 પછી 28 29 30 અને 31 ચાર ચાર વધારતા જવાનું, અને પેલામાં કની જોડે ખ, પછી ખ લીધો, ખ પછી ગ, એક એક અક્ષર લેવાનો અને એની જોડે બીજો લેવાનો. 10 20 30 40 10 10 વધારતા જવાનું, ક ખ ગ, પછી વચ્ચેનો અક્ષર લેવાનો, એના પછીના બે અક્ષર લેવાના. પછી 100 90 80 70 ઘટાડતા જવાનું, જ્ઞ ક્ષ ઊંધા જવાનું, ને એની પાછળ એક અક્ષર છેલ્લેથી લેવાનો અને એક અક્ષર શરૂઆતથી લેવાનું છે. જો પછી 25 30 35 40 5 5 વધારતા જવાનું, લ લની ય ર લ વ, લની આગળ વ, વની આગળ સ, એવું ઘટાડતા જવાનું. 40 50 60 અને 70 10 10 વધારતા જવાનું, અને એની પાછળ સ્વ લીધા છે, અ આ ઈ ઊ. અરે આમાં એકડો બગડો તગડો અને ચોગડો કાઢી નાખશો, 4 અને 5, તો એની પાછળથી અંક કાઢી નાખશો તો એની પાછળથી તમને શબ્દ બને છે શુભ સવાર, બરાબર. નીચેની પેટર્નમાં છુપાયેલા શબ્દો કે વાક્યો શોધો અને લખો. પછી સુસ્વાગતમ, 11 22 33 44 અને 55 એ રીતે છે. પછી ક ક ખ ખ ઘ ઘ ઘ ઘ છોડીને ચ ચ, તું ક્યાં છે. સ સ, પછી એમાં બી બે બે અક્ષર છોડીને કયો શબ્દ બને છે એનો એ જોવાનો છે. પછી 1 2 3 4 છોડી દઈએ તો સવાર બપોર સાંજ અને રાત બને છે. પછી 101 202 303 અને 400 4 છોડી દઈએ તો મહાદેવ શબ્દ બને છે. 111 222 333 અને 444 છોડી દઈએ તો ભલે પધાર્યા શબ્દ બને છે. હવે આમાં એવું કહે છે કે જેટલા બી એકી સંખ્યા હોય તો એના ઉપર ગોળ કરવાનું, અને બેકી સંખ્યા હોય એટલા ઉપર ચોરસ કરવાનું, બરાબર છે. તો 225 378 384 આમાં એવું જોવાનું, એકમનો અંક 1 3 5 7 ને 9 હોય તો એકી સંખ્યા આ રીતે. કોઈ પણ એકમનો છેલ્લો એકમ તો તમને ખબર છે ને કે ગણિતમાં એકમ પાછળનો હોય, વચ્ચેનો દશક હોય, અને પહેલો 100 હોય, ચોથો 1000 હોય. બોલાય પાછળથી પણ લખાય આ રીતે, બરાબર છે. એટલે એકમ દશકની સમજૂતી પાછળથી થાય છે, બરાબર છે. તો આ રીતે આપણે બધું શીખેલા છે. તો બેકી સંખ્યામાં 2 4 6 8 અને 0, ખાલી તમારે એકમનો અંક જ જોવાનો, એના પરથી તમારે નક્કી થશે. જો એકમનો અંક અહીંયા 3 છે એટલે એકી, અહીંયા 7 છે એટલે એકી, અહીંયા 0 છે એટલે બેકી. તો એકી સંખ્યા ઉપર ગોળ કરવાનું અને બેકી સંખ્યા ઉપર ચોરસ કરવાનું. હવે તમને કહે છે કે 2 3 5ના સ્થાન અદલ બદલ કરીને 32 સંખ્યાઓ, તેમાંથી સૌથી મોટી સૌથી નાની એકી સંખ્યાઓ અને બેકી સંખ્યાઓ લખવાની છે. તો 2 3 5 એનાથી બને છે, જુઓ બધી સંખ્યાઓ 23, બે અંકની બને 23, 25, 35, 32, 52, બે અંકની પણ બને અને 3 અંકની પણ બને છે. 2 3 અને 5 મળતી સંખ્યાઓ, બરાબર, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા.
આપણે એકી સંખ્યાને બેકી સંખ્યા બનાવવાની છે. સૌથી મોટી 532, સૌથી નાની 2. પછી એકી સંખ્યાઓ કઈ કઈ? કારણ કે 3 હોય, 5 હોય, 7 હોય, 9 હોય તો બધામાં આમાં નથી, પણ 7, 2, 3 અને 5માં જ લેવાનું છે. એટલે પછી 3, 5, 23, 25, 35 પહેલાં 2 અંકોને અદલબદલ કર્યા, પછી 3 અંકોને અદલબદલ કરીને કરેલું છે. બેકી સંખ્યામાં પાછળનો અંક આપણે 2, 4, 6, 8 જોવાનો છે. આમાં ખાલી બેકીમાં તમારે 2 જ આપેલો છે, 3 અને 5 તો એકી સંખ્યા છે. એટલે એ રીતે આપણે ગોઠવણી કરવાની છે. 100 વચ્ચે આવતી એકી અને બેકી, તો 100 વચ્ચે, તો 1થી તમે 100, 51થી 100 એટલે 50થી, તો 51, 53, 55, 57, 59 આ બધી એકી સંખ્યા. 52, 54, 58, 60, 62, 66, 68 એ બધી બેકી સંખ્યા. પેટર્નમાં ખૂટતી સંખ્યા લખવાની છે. 53, 55, 57 તો 2-2 વધારતા જવાનું. પછી 676, 678, 680 તો 2-2 વધારતા જવાનું. 902 અને 908 તો 6-6 વધારતા જવાનું. 305 અને 313 તો 8-8 તફાવત છે. 8-8 ઉમેરવાના, 5મો 8 ઉમેરી 13, 13મો 8 ઉમેરીએ તો 21, એવી રીતે. પછી 20, 40 અને 60 તો 20-20 વધારતા જવાનું છે. તો આ રીતે તમારી પેટર્ન કરવાની છે. હવે આગળ જો નીચે આપેલી સંખ્યાઓમાંથી એકી સંખ્યા ઉપર ત્રિકોણ કરો અને બેકી સંખ્યા ઉપર ગોળ કરો. એકી સંખ્યા હોય તો ત્રિકોણ કરવાનું. 1, 3, 5, 7 અને 9 જેટલા બી એકમનો અંક હોય એ બધામાં ત્રિકોણ. 2, 4, 6, 8 અને 0 જેટલાની પાછળ હોય, અથવા 1 અંક હોય તો 2 અંક હોય તો 2, 4, 6, 8 અને 0 ધ્યાન રાખવાનું એકમના અંકમાં. તો એ રીતે આપણે કરવાનું છે. પ્રશ્ન નંબર 15, જેનો જવાબ એકી સંખ્યા આવે તેમાં લાલ અને બેકી સંખ્યા આવે એમાં લીલો, એટલે કે સરવાળો કરવાનો. અને પછી એકમનો અંક જો આમાં 15માં એકમનો અંક 5 છે એટલે એકી સંખ્યા, તો લાલ રંગ પૂરવાનો. અહીંયા 20માંથી 11 બાદ કરીએ તો 9, એ પણ એકી છે તો એમાં પણ લાલ. પછી જે બેકી આવે એમાં એકમનો અંક અહીંયા 8 છે, બરાબર બેકી છે એટલે અહીંયા તમારે લીલો રંગ પૂરવાનો. તો આ રીતે પૂરવાનું છે, બરાબર છે. પછી અહીંયા તમને કક્કાવાળી પ્રમાણે ક, ખ, ગ, ગ, ચ, છ, જ, જે રીતે ક આપણે કક્કાવાળી લખીએ છીએ એમાં ક પહેલાં આવે અને એના પહેલાં સ્વર આવે, સ્વર પછી વ્યંજન આવે. એટલે અ, આ, ઈ, ઉ, એ, ઐ, ઔ સ્વરવાળા અક્ષર હોય તે પહેલાં લેવાના, અને પછી કથી જ્ઞ સુધીમાં જે અક્ષર, ધારો કે કમલેશમાં ક અક્ષર આવે, પછી ક, ખ, ગ, ખ વાળો નહીં હોય, ગ વાળો નહીં હોય, ગધેડાના ઘ વાળો, ઘરના ઘ વાળો નહીં હોય તો જ વાળો, જી ઘર, પછી જ, પછી ટ, ઠ, ડ, ઢ, અણ, ત, થ, ત વાળું છે, પછી ત, થ, પછી દ વાળું છે, પછી ધ વાળું છે, ન, પછી પ, ફ, બ, એ જેમ તેમ તમે અક્ષર બોલો કક્કાવાળી પ્રમાણે એમ એમ જે અક્ષર આવે પહેલો જ અક્ષર જોવાનું, અને એ રીતે પછી તમારે લાઈનમાં કક્કાવાળી પ્રમાણે લખવાનું છે, બરાબર છે. હવે આપણે આવીશું ગૃહકાર્ય કરીએ પેટર્ન. જો પહેલાં એક જ ભાગ છે, પછી 2 ભાગ છે, પછી કેટલા ભાગ છે, 2, પછી તો આની આ જ પેટર્ન રિપીટ થાય છે. પહેલાં જે સેમ હતી ને એવી જ છે. અહીંયા અમુક વખતે તમારી એની એ જ પેટર્ન રિપીટ થાય તો બીજી આવી આવશે તો ત્રીજી આના જેવી આવશે, એવું ધ્યાન રાખવાનું. પછી નીચે પણ એવું હશે, સેમ પેટર્નો રિપીટ થાય તો એને એવું જ જોવાનું. આ બધામાં એની એ જ પેટર્નો તમારે ફરીથી રિપીટ થાય છે તો તમારે ધ્યાનથી જોવાનું કે કઈ શું આવે છે, જો બરાબર છે. પણ અહીંયા પણ એવું જ છે ને, જો આ 1, આ 2 અને આ 3 તો એના પછી સેમ આવી આવી, તો પછી આવી આવશે, પછી એવી આવશે, એટલે એની એ જ પેટર્નો અમારી રિપીટ થાય છે. એટલે તમારે ધ્યાનથી જોઈ અને કઈ કોના પછી આવે છે એ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે અહીંયા એવું કહે છે કે 1 અંકની એકી સંખ્યામાં લાલ રંગ, 1 અંકની બેકી સંખ્યામાં લીલો રંગ, 2 અંકની એકી સંખ્યામાં પીળો રંગ, 2 અંકની બેકી સંખ્યામાં વાદળી રંગ, 3 અંકની એકી સંખ્યામાં ગુલાબી રંગ અને 3 અંકની બેકી સંખ્યામાં નારંગી રંગ પૂરવાનો છે. અહીંયા આપણે લખી દીધું છે, જો બરાબર છે. 1 અંક બેકી એકી બેકી જે હોય તે 1 અંકની તમને એકી સંખ્યા કીધી હોય તો 1, 3, 5, 7 ને 9 જોવાનું. એમાં લાલ અહીંયા 1 આપેલો છે, જો તો 1માં આપણે લાલ રંગ બોલો. તો સૂચના અનુસાર આપણે કરવાનું છે. અહીંયા પણ એવું છે કે 1 અંકની એકી સંખ્યામાં લાલ, 1 અંકની બેકી સંખ્યામાં લીલો,
एक अंकनी सौथी मोटी एकी संख्या में गोड करो, सौथी मोटी बेकी संख्या में चौरस करो, बे अंकोनी नानी संख्या पर त्रिकोण करो, दशकनो अंक पांच होय तेवी बेकी संख्या पर केसरी रंग पूरो, दशकनो अंक पांच होय तेवी एकी संख्या पर पीड़ो रंग पूरो। बराबर, तो आ रीते तमारे सूचना अनुसार तमारे करवानुं छे। बराबर छे, હવે આગળ આવીશું આપણે પ્રકરણ 11, જગ અને મગ। જગ અને મગમાં એટલે પાણીની પ્રવાહી પાત્ર કેટલું સમાવે છે ને એ બધું છે। બરાબર, તો નીચે આપેલા વાસણોમાંથી સૌથી વધુ પ્રવાહી, પ્રવાહી એટલે કોઈ પણ પ્રવાહી વસ્તુ, દૂધ, પાણી, કેરોસીન, તેલ, ડીઝલ, ઓઇલ, બરાબર એ બધું આવે એ પ્રવાહી વસ્તુ કહેવાય। તો સમાવેલા વાસણ પર એના ઉપર ખરું અને ઓછા ઉપર ચેકડી કરવાની છે। જો તમને ત્રણ જગ આપ્યા છે એમાં સૌથી વધારે પાણી દેખાય ત્યાં ખરું અને સૌથી ઓછું પાણી દેખાય ત્યાં ચેકડી। ગ્લાસમાં પણ પાણી સૌથી વધારે હોય તો ખરું અને ઓછું હોય તો ચેકડી। બોટલમાં તમને સૌથી વધારે પાણી હોય ત્યાં ખરું અને ઓછી બોટલમાં ચેકડી। પછી બરણી છે, બરણીમાં પણ છે ગોળ બરણી છે, સૌથી વધારે ખરું અને સૌથી ઓછા ઉપર ચેકડી। કેટલું પ્રવાહી ભરેલું છે તે વાંચો અને લખો। બરાબર, એક કાપો હોય તો 100, બે હોય તો 200, ત્રણ હોય તો 300, કાપા પ્રમાણે ગણવાનું છે। તમને કીધું છે કેટલું પ્રવાહી ભરેલું છે વાંચો અને લખો। માપ્યું 1 લિટર, એક કાપો એટલે 100 મિલી, અહીંયા 1, 2, 3, 4, 5 કાપા ઉપર 500, 7 કાપા ઉપર 700, 3 કાપા ઉપર 300, 8 કાપા ઉપર 800 મિલી, બધાની પાછળ મિલી આવે કેમ કે 1 લિટરના 1000 મિલી, 1000 થઈ જાય એટલે તમારું લિટર થઈ જાય। જો અહીંયા તમે 1 લિટર અને 1000 મિલી કહેવાય, 1 લિટરને 1000 મિલી કહેવાય। તો સ્વાધ્યાય પોથીમાં મેં તમને જે 52 થી 57 સમજાયું એ જ તમારું લેસન છે આજના માટે। આટલું જ, અલ્લાહ હાફિઝ બાળકો।